આપણા હાલોલ મધવાસ જેડીસીમાં હીરો કંપનીના બાઇકના હેડલાઇટ્સ અને સાઇડલાઇટ બનાવતી કંપનીમાં જોબની અમૂલ્ય તક, જેમાં છોકરીઓ અને છોકરાઓની જરૂરિયાત છે. કંપનીનું નામ વેરોક ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ છે, જે હાલોલ મધવાસ જેડીસીમાં આવેલી છે. જેમાં લાયકાત 10 પાસ, 12 પાસ, ITI અને ડિપ્લોમા ઉમેદવાર ભાગ લઈ શકે છે. જેમાં પગાર 12,500થી 15,500 સુધી આપવામાં આવશે. કંપની તરફથી જમવા માટે કેન્ટીનની સુવિધા રહેશે અને રહેવા માટે રૂમ આપવામાં આવશે. કંપનીમાં એસેમ્બલી લાઇનમાં સાઇડ લાઇટનું નાનું કામ આપવામાં આવશે અને QC ડિપાર્ટમેન્ટમાં લાઇટને ચેક કરવામાં કામ આપવામાં આવશે. કંપનીમાં કોઈ પણ લોડિંગ કામ કરાવવામાં આવશે નહીં. જે પણ છોકરીઓ અને છોકરાઓ ઇન્ટરવ્યૂમાં ભાગ આપવા માંગે છે તે લોકો તરત જ કોલ કરવો અને માહિતી લેવી. આગળની સારી જોબની અપડેટ્સ માટે અમારા પેજને ફોલો કરી લેવો.